પાર્ટી નું કેવું થાય કે તમે કોઈ સબસ્ક્રાઇબ નથી કરતા, ફટાફટ સબસ્ક્રાઇબ કરો. હાલો તો રામ રામ ડેરે ને વરી પાછો ભાઈ નવો દી આવી ગયો ને વરી પાછો ભાઈ નવો વ્લોગ લઈને આવી ગયો ભાઈ. અને આપણે કીધું હતું ને આપણે વરસાદની ખાસ એટલે ખાસ જરૂર હતી. આગળની કોમેન્ટમાં બધા કરતા હતા ભાઈ તમારે વરસાદ નથી, અમારે તો અહીંયા ફૂલ છે કે અમારે આ વિસ્તારમાં ફૂલ છે, અમારે આ વિસ્તારમાં ફૂલ છે, કાભા કાઢી નાખે એવો વરસાદ છે. તો ફાઈનલી મિત્રો અમારે પણ પડી ગયો છે વરસાદ ભાઈ. જે ઘડીની વાઈટ હતી ને આપણે એ ઘડી આવી ગઈ છે. કારણ કે એને માંડવી ભાઈ બહુ હુકાતી હતી અને ખેડૂતની માંડવી આવી રીતના હુકાતી હોય ને ખેડૂત મને જોઈ શકે ભાઈ. તો ફાઇનલી હે ને ભાઈ ભગવાને આપણે સાંભળી લીધી અને વરસાદ દઈ દીધો છે. મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે અને આવા વરસાદની અંદર આપણે શું કરવા જવાનું છે, દૂધ ભરવા જવાનું છે. હા જે મારા પપ્પા તો દૂધ ભરી આવ્યા હતા, અટાણા થોડું ચેલેન્જિંગ કાર્ય છે. હવે અટાણાને હોવા દેવા હે ને ભાઈ, અટાણા દૂધ ભરવા જાય. કારણ કે ભાઈ આમાં હે ને વરસાદ આવે ને એટલે હે ને અમારા રસ્તા બધા બ્લોક થઈ જાય છે. જો કે આખી રાત વરસાદ વર્યો નતો ને એટલે એ થોડોક ફાયદો થઈ જાય. હવે આપણે એ ટૂંકમાં જોવાનું હોય કે કેટલોક આવીએ. વાંધો નહીં, આપણે ફટાફટ દૂધ ભરતા આવી. બીજું કે ભાઈ તમે મારા વિડીયો જોવો, મારા વિડીયો જોઈને તમને મજા તો આવે છે પણ તમને ફાયદાની વાત કરી શકું. તમે તાલપત્રી, ઝટકા મશીન અને દવા છાંટવાનો સ્પ્રે પંપે જીતી શક્યો એ બધી જાણકારી આગળ વિડીયોમાં દેવાનો હોઉં. ભાઈ અઘરું ટાસ્ક કે આમાંથી ગાડી કાઢી જાય, આમાં હે ને બહુ એટલે બહુ જાજુ પાણી છે ને પાછું હું એક હાથેથી ફોન પકડું છું. ઓહો, ગાડી સિંગલ ગેર મજા લેજો. જો તમે જે રીતે દેખાય તમે આગળ પાણી તો બહુ જાજુ એવું ઓછું થઈ ગયું હે ને, કારણ હે ને અહીંયા બહુ જાજુ પાણી ભર્યું છે ભાઈ. હવે જી ભાઈ આપણે વિડીયો રેગ્યુલર જોતા હોય ને એને તો ખબર આવી ગઈ આ બાજુમાં દેખાય આ જો હાવ ખાલી ભર્યું હતું ને આપણો રસ્તો છે. હવે જો એ અટાણા ભરાઈ ગયો, અહીં જે મારા પપ્પા દૂધ ભરવા આવ્યા હતા ને તો આ બધું પાણી છે ને જો અહીં રસ્તા ઉપર આવી ગયું હતું. હવે વાં આગળ એક છે ને ક્રોસિંગ આવે છે, ત્યાંથી ગાડી કાઢવી ને એ બહુ મોટો અઘરું કામ છે. કારણ કે ત્યાં હે ને પાણી આવી જાય ને પાણી પાછું હે ને ત્રણ દિશામાંથી આવે એટલે ત્યાં હે ને પાણી કાયદેસર રીતે વચમાં હે ને ઘુમરી મારે. એવી કન્ડિશનમાં ઘુમરીમાં ભાઈ બારું ના નીકળાય ને કામ હે ને પલપલાનો વારો નીકળી જાય. હવે આપણે એમાંથી કાઢવાની જો કે વાંધો નહીં આવીએ, અહીં જે બહુ વરસાદ નહોતો આવ્યો એટલે. અને ભાઈ હવાનો પોર થઈ ગયો ને તમે બધા વિચારતા હોય કે ભેહુંકા હજી અંદર બાંધી છે, તમને એવું લાગતું હોય ને ભેહું પાઈ લીધી છે, ના ભેહું હજી આપણે પાઈ નથી. કારણ કે ભાઈ વરસાદ હતો એટલો હતો ને તે આપણે હે ને ભેહુંને હાંજે છોડી જ નથી, જો આવી રીતના મંદિરની અંદર જ રાખી છે મસ્ત મજાની રેડી. તો હવે આપણે શું કરવાનું હોય, ભેહુંને પાઈ લેવાની છે મસ્ત મજાની. કારણ કે હજી જો અટાણે છાટા પડ્યા નથી પણ ઉપર જો વાતાવરણ જો એકદમ હે ને ઓલું અંધર છાયું હે ને ગમે તે વરસાદ આવી શકે, ફટાફટ આપણે ભેહુંને પાઈ લઈ અંદરની અંદર હે પછી બીજું બધું કામ કરીએ આપણે. ભાઈ આપણે બધે બધી ભેહું મસ્ત મજાની પાઈ લીધી છે, હવે કઈના કાન ખખડાવે છે કારણ કે માખી હજી વધી ગઈ છે. એમ તો આપણે ધોવાળો કરી નહીં ખતો એટલે ઘણી એવી ઘટી ગઈ છે પણ તો હજી હે ને એનો ત્રાસ બહુ જાજીનો એવો બાકી છે, એનું તો કંઈક કરવું જોઈએ. કાંઈ તો ભાઈ હે તમે હું આપણે જાળવવું જોઈએ. રેડી હવે મારે વિડીયોમાં કંઈ બોલવા જેવું ના એટલે હું શું કરું, સનેડાને દેખાડી દઉં. ઉભો રહ્યો એડિટિંગમાં ભાગ કાપી નાખી. હાલો જો ભાઈ આપણો મસ્ત મજાનો સનેડો અહીંયા પડ્યો છે ભાઈ. હવે તો મને હેરોમાં આવ્યો ભાઈ, સનેડો દેખાડી દેખાડી દેખાડીને હવે એનો વારો કાઢી નાખ્યો છે. અને આગળ મેં ભરતાને ફોન કર્યો એના ગામમાં તો ધબધબાટી વરસાદની જીકે છે. નગર અમારે હજી એક ચેલેન્જિંગ વિડીયો બનાવવો છે, તમે આપણે એટલો ચેલેન્જિંગ વિડીયો જોવો ને મજા આવે ને. તો વરી આપણે બનાવો નહોતો પણ એ વરી પાછો પ્લાન કેન્સલ થયો છે. અને પ્લસમાં મારે જવું છે ભાટિયા ગામમાં, ત્યાં શું કરવા હાટું, એક આપણે ડેટા કેબલ લેવાનું છે, એપલનું ડેટા કેબલ. કારણ કે મારું ડેટા કેબલ છે ને એમાં એક બાજુ લાઇટનિંગ છે ને એક બાજુ ટાઈપ સી છે, એ ચડતો નથી. બીજું કે ભાઈ આપણે આ સનેડો ગોતવામાં કેટલે હેરાન થયા હતા તમને ખબર છે ને, આપણે ગામો ગામ ભટકતા તઈ માંડ મેળ પડ્યો. મારી જેમ તમારે હેરાન ના થવું હોય ને તો તમે આ કિસાન ખોજ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો કે જ્યાં તમને નવા જૂના ટ્રેક્ટરો, સનેડા, ભેહું, ખેતીવાડીના ઓજારો બધું તમને જડી જાય એપ્લિકેશનની અંદર. આ ઉપરાંત તમારે તમારું કંઈ વેચવું હોય ટ્રેક્ટર હાથીડા કે તો તમે એની અંદર વેચી શકો એડ મૂકીને. રેડી આ ઉપરાંત ટૂંક સમયમાં બજાર ભાવને એવું બધું આવવાનું છે. અને ફાયદાની વાત કરું તો કિસાન ખોજ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને મોબાઈલ નંબરથી રજીસ્ટ્રેશન કર્યો ને તો દર એક મહિને એક ખેડૂતને મળીએ દવા છાંટવાનો સ્પ્રે પંપ, બે બે મહિને મળીએ તાલપત્રી અને ઝટકા મશીન એક ખેડૂતને. હવે તમારા કિસ્મત સારા હોય ને તમે લકી ડ્રોમાં તમારું નામ આવી ગયું તો શું ખબર તમને મળી જાય. તો અત્યારે ને અત્યારે ઇન્સ્ટોલ કરો અને રજીસ્ટ્રેશન કરો, પ્લે સ્ટોરમાં કહો છો તો જડી જાય. અને જો અહીં ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી છે. ઘણા લોકો મને હજી એમ કહે કે ભાઈ ગેમિંગનું ચેનલ સ્ટાર્ટ કરો, જીટીએ રમો, એ વાત સાચી છે ભાઈ. હું તમને હા સાચી સાચું કહી દઉં, મને હે ને જીટીએ રમતા જ નથી આવડતી. જીટીએ વસ્તુ હું હે ને ખબર નહીં. વિડીયોમાં મેં તમને આગળ કીધું હતું ને જીણકા માટી મારે ભાઈ દિનેશ ગેમરે કીધું હતું ને એટલે મેં ફરજિયાત નખાવી છે જીટીએ, બાકી મને આવડતું નથી. હા પણ કાલ હાઈ જે મેં જરીક જીટીએ રમવાનો ટ્રાય કર્યો હતો, હું બધું ગતનું મિશનું ને એવું બધું આવે છે. મને શું લાગતું હતું જીટીએ એટલે હું ખાલી ગાડીઓ ભગાડવાની, ગાડીઓ ઠોકવાની, એ નવી નવી ગાડીઓ આવે કંઈક કોર્સ 11 ને એવી બધી આપણે અંદર કરી જવાનું, એની અંદર હે ને રેન ખાલી ફેરવાની હોય. પણ એવું ના હોય, ઉભા રહ્યો કેમેરામાં ટીપું આવી ગયું, એમાં એવું ના હોય. એમાં શું કરવાનું હોય, તમે અલગ અલગ મિશન પાર કરવાનું હોય બોલો. અને એના હાટું તમને થોડુંક ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ, ઇંગ્લિશમાં બધું કહે ને એવી રીતના કરવાનું હોય. તો કાલ આપણે હે ને થોડીક વાર જીટીએ રમી હતી પણ ભાઈજી મજા આવી ગઈ ને જીટીએ રમવાની. વાત પૂછવામાં મને થોડીક વાર થઈ ગયું કે હેલા જીટીએનું કદનું સ્ટ્રીમિંગ બ્રીમિંગ ચાલુ કરી દીધું તો ભારે હાલે એવું છે.
વાંધો નહીં આપણે એ કરીશું અને જો અટાણું વરસાદ ચાલુ થઈ જાય ને તો આપણે લાઈવ પીછે હે ને પીસી ઉપર જઈને તમને થોડુંક જીટીએનું ગેમ પ્લે દેખાડી દઈ બધા બહુ કહે ને મેં કીધું કરી નાખી બીજું હું એમાં તમે શું મૂંઝાણા ભલા માણા તમે કહો અને આપણે ના કરી બની જ ના શકે ને ભાઈ જો સા ખડેલું આપણું ક્યાં ઊભું હોય મારે ખેર ઉપર જ ઊભું હોય અને આગળ જો ભાઈ બોકા દેવાનું ચાલુ કરીને એટલે વાત પૂછો માં હવે રાડા રાડ થાય બીજી રીતનું અટાણું ભાઈ કારણ કે આપણે લીલો ખડ જરીક વટાણું હે ને જો નીકળ વાટવાનું હાલે પ્રોસેસ આવા ભાઈ ચોમાસામાં લીલુંખડ વાઢવું એ ભાઈ બહુ અઘરું હે પાછું અહીં ખેતર સુધી પગાડો ને એ બહુ ચેલેન્જિંગ કામ હે કારણ કે ભાઈ ખેતરમાં તમે અટાણા પગ જ ના મૂકી શકો મેં આગળ વાત કરી હતી ને વરસાદ બહુ સારો આવો થઈ ગયો ભગવાનની બહુ દયા થઈ ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશની આપણા ઉપર બહુ સારી એવી દયા થઈ ગઈ છે કે વરસાદ મોકલી દીધો છે ભાઈ ટાણાહડ હજી આજુબાજુના ગામમાં ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે બીજા ખંભાળિયા તાલુકાવાળા નીની ફૂલ વરસાદ હતો પણ અમારી જરૂર હતી તો વાંધો નહીં સારું મોકલી દીધો તો આપણે ક્યાં હતા કે વાંચો ભાઈ આપણે હેઠા હેઠા હે ને ત્યાં અટાણ મજૂર ભાઈ આપણા વાંચે છે ઘર મસ્ત મજાનું પણ એ ખડ અહીં સુધી પકડવાનું એ જ બહુ મોટું ચેલેન્જિંગ કામ છે કારણ કે આવા ભાઈ ચોમાસામાં આમાં અંદર હલવું એટલે બહુ અઘરી વાત છે પણ ભેહું નહીં ભૂખી ના રખાય એને જેવું છે ભાઈ માંડવી જો ધીરે ધીરે જોશમાં આવી છે કાલથી પણ જો ઓલો પટ્ટો છે એ આપણો પીડસમાં રહે ને ઓલો પટ્ટો કાળામાં કાળસમાં રહે જે આપણે જૂના વિડીયા જોતા એને બધાને ખબર રહે કે આની શું કામ પીડસમાં રહે ને ઉની શું કામ કાળસમાં રહે મને મોરથી હું લાગતું ખબર કે આ માંડવી ઓલો એટલે વરિયા ટીપા આવી ગયા કેમેરામાંથી જો આ વરસાદના બહાર નીકળે એટલે એ જ વાંધો છે સારું થયું થોડોક વોટરપ્રૂફ જેવું હે પણ આપણે હાવ ના લડી લેવાય એના જેવું હે ભાઈ મને પહેલાં શું લાગતું હતું ખબર કે આ માંડવીનો જે ઓલો પીરી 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 માંડવી થઈ ગઈ ને એ ગેસ્ટેકનું સારું હોય કે નવા પાંદડા ખુલતા હોય પછી મને ખબર પડી કે એ જે પીરી માંડવી થાય ને એ તો રોગ કહેવાય એક જાતનો માંડવી તો નામ એમ ઘાટી કારી હોય ને એ જ સારી કહેવાય એ વાત સાચી છે મિત્રો એ કોમેન્ટમાં કરી દેજો ને આ પાડી તો જો દુઃખી થઈને બેઠી શું વાંધો છે તને આ દુઃખી થઈને બેઠી સબસ્ક્રાઈબર મારે નથી વધતા એટલે ને પાડી નું કેવું થાય કે તમે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા ફટાફટ સબસ્ક્રાઈબ કરો હાલો પાડી બિચારી દુખે છે એ થોડું હાલે ભાઈ જરી છે ને ઉપર ચડીને દેખાડું કારણ કે ઉપર હે ને આપણો ટાંકો છે અને આજુ ખરે ખબર નહીં પણ હે ને લાઇટ ગઈ નથી બહુ હારામ હારું વાત કહેવાય આપણો લગભગ ટાંકો ચલી ગયો છે જો દેખાય જા રહ્યા ચલી ગયો છે આની કોથી નારવા ચાલુ થઈ ગયા છે આની કોથી રસ્તેથી કોક જતા હોય એવું જ લાગે છે ઓહો કે આ ગામમાં વરસાદ તો જોઈ ગયા મકાન ને નારવા ચાલુ થઈ ગયા પણ આપણે ટાંકો આખો આખો ચલવી નાખ્યો હોય ભાઈ તો અહીં તને તને નારવા થી ભોગી ગયો લોક બનાવવાનું લોક બનાવવામાં આપણે થઈ ગયા ગાંડી ના એમાં ઉપર ધ્યાન ના રાખ્યું પાટણ વરસાદ જેવું વાતાવરણ એટલે ઘેર પણ ખબર નહીં પડી હા એટલે રાખે ભાઈ આવું ઝીણું મોટું કામ કાજ તો ફટાફટ હેઠા જતા આવીને કોમ્પ્યુટર દેખાડી દઉં તમને પહેલા સનેડો પછી કોમ્પ્યુટર કોમેન્ટ ના આવી જોયું ભાઈ અટાણું થી લાઈટ વાગી હતી વળી પછી લાઈટ આવી ગઈ મેં કીધું હતું ને આપણે પીસી દેખાડી વાંધો નહીં દેખાડી જાય મસ્ત મજાની આપણે બેડશીટ પાઈ થઈ બોલો આવી રીતના આપણે કરી નાખી ચાલુ અને પેલા જરી કૂચું કરી નાખું છોટા ભીમ હો ભાઈ રેડી પેલા આપણે પેલા શું કે યુપીએસ ચાલુ કરવાનું આને સિગ્નલ દીધી હતું કે હવે ચાલુ કરી નાખો ભાઈ મને પછી આને કરી નાખો હરવેક થી ચાલુ જઈ ને એમ એસ આઈ ભાઈ જો આગળ ખુલતા કેટલી વાર લાગે ને એ તમે ખાલી જોઈ લેજો આપણે ચાલુ કર્યું હે સેકન્ડ તમે જોઈને જોઈ લેજો આ પ્લસમાં આપણે વિન્ડોઝ 11 આમાં નાખી દીધો હે એટલે એ બહુ મોટો ફાયદો થઈ ગયો હે ખુલી ગયો ને SSD હે આની અંદર ભાઈ હવે ભાઈ તમે બધા કહેતા હતા GTA ક્યાં હે આપણું GTA ફાઇનલી તો જો આ રહ્યું આપણું GTA GTA બધા બહુ કહે છે કે ભાઈ GTA રમો એવું હે ને તો GTAનો આપણે હે ને એક સ્પેશિયલ ગેમ પ્લે વિડીયો રાખ્યો કે GTAની અંદર હોય હું પણ જરીક વધારે તમે કમેન્ટ કર્યો તો જ હું કર્યો ભાઈ એમ તો હું માન મૂકો હું એમને હું નહીં કરી જરીક વધારે કમેન્ટ કરવી જોઈએ કે ભાઈ GTA રમો જોટણે GTA આપણું થઈ ગયું ચાલુ ભાઈ કોકનો ફોન આવે છે આપણે ફોન ઉપાડી લઈએ કંઈક લપ કરે આપણે ફટાફટ ને એ બધું કાપી નાખી ક્યાંથી કપાય નહીં તમને આવડીએ નહીં ઓકે રેડી આપણી જો ડોજ ચેલેન્જર થઈ ગયો છે તૈયાર હવે આપણે ફળાક બેસી જાય એની અંદર જો બેસી ગયો ને માટી મસ્ત મજાનો હવે આપણી ડ્રાઇવિંગ સ્કિલ તમે જોજો આપણે કોઈ દઈ કે નથી તો એ નહીં ને જો ભાઈ જાય હે એ ભાઈ એ માંડ બેચ્યા ભાઈ આગળ અડી અડડી દેતા એની અંદર બહુ વાંધો ના આવે રેડી એની અંદર રેડિયો વાગે ને એ આપણે ગમતો નથી ઉભા રહ્યું બંધ કરવા દો ડન હાલો જવા દે જઈ ને ઢણાંગ આ કઈ આડું ના આવે આપણે દઈ દીધી ભાઈ એટલી વારમાં ઓહ સીટ આમ એક તો અંગ્રેજી બોલે ને એ આપણે ખબર ના પડે તો એ આપણે એમને જીકી દેવાની ભાઈ જો જો આ કદના સિગ્નલ દીધા વગર એમને વરે હે જોતા આપણી ગાડીને કંઈ થતું નથી બોલો આટલી ઠોકાડી થઈ જા અમે રેન્જર ડિસ્કવરી બહુ સારા મળી ગાડી જોવા મળે ભાઈ રિયલ લાઈફમાં એટલી ગાડી હોત ને આપણી પાસે તો મેળ પડી જાત જોયું ને ભાઈનું કંટ્રોલ કેમ છે બાકી આ ગાડી કઈ છે જોતા ઓહ જોતા આ ગાડીની કંપનીનું નામ કેને આવડે છે
એને કોમેન્ટમાં કરી નાખજો. અને વાહે જો રેન્જ રોવર આવી ગઈ છે, વેલાર હે કે ઇવોક હે કંઈ ખબર નથી પડતી. સિગ્નલમાં આપણે ઊભા રહી જા તો એમને જય માતાજી જા દજા કંઈ કાઢે ભાઈ જઈ ને. બસ મિત્રો આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખી, બાકી વરસાદ એટલે ખેતરમાં કંઈ કામ થાય ને, અને સારું થયું કે હજી થોડીક લાઇટ છે. લાઇટ જોકે ગરકા તમારે પણ હજી પહેલાં પ્રમાણે ગરકા મારે ની ગરકા નથી મળતી એટલે એટલું સારું છે. આપણે થોડુંક ગેમિંગ કરી નાખીને પ્લસમાં એડિટિંગની સ્કિલ થોડીક શીખી લઈ તો આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં જતા ફોલો કરી નાખો. મળી નેક્સ્ટ વિડીયોમાં. રમે રમ ડેરન.